નવું ગુજરાત યુટ્યુબ ચેનલ માં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના પ્રવાસીઓ મોટા જહાજ એટલે કે ક્રુઝ વડે દરિયાઈ મુસાફરીના અનુભવ માટે બીજા રાજ્યમાં અથવા બીજા દેશમાં જવું પડે છે. જોકે આ સમસ્યા ફરવાના શોખીનોને નહીં નડે, કારણ કે મુંબઈથી સૌરાષ્ટ્રના કેન્દ્ર શાસિત પ્રદેશ સુધીની એક લક્ઝરી ક્રુઝને સરકારે લીલી ઝંડી આપી દીધી છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કરેલી એક પ્રેસ રિલીઝ મુજબ મુંબઈના દરિયા કિનારાથી કર્ણિકા નામની લક્ઝરી ક્રુઝ 400 પ્રવાસીઓ સાથે 13 નવેમ્બર રાત્રે રવાના થઈ ગઈ છે. તે 14 તારીખે સવારે 8 વાગે પહોંચી ગઈ છે. મનસુખ માંડવિયાએ તમામ પ્રવાસીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે આ ક્રુઝને ફ્લેગ ઓફ કરી રહેલા IAS અધિકારી શ્રી સંજય ભાટિયાએ જણાવ્યું હતું કે શિપિંગના કેન્દ્રીય મંત્રી દ્વારા મળેલ ટાર્ગેટ મુજબ 2020 સુધી દીવની 70 મુસાફરી કાપવામાં આવશે. સમય જતા સફરમાં બીજા સ્થળો પણ ઉમેરવામાં આવશે. આ ટૂર 2 રાત્રિ અને 3 દિવસની છે, જેમાં મુંબઈથી દીવ થઈને ક્રુઝ મુંબઈ પાછી આવશે. વ્યક્તિદીઠ ભાવ રૂપિયા 13,000 થી 16,000 ની વચ્ચે છે. નોંધનીય છે કે ઉનાળામાં વેકેશન સીઝન હોવાથી ભાવ વધુ છે. ત્યારબાદ ખાણીપીણીની વાત કરીએ તો કણિકા 40 જેટલી સ્વાદિષ્ટ વાનગીઓ પીરસે છે, જેની મજા તમે રૂમમાં બેસીને, રેસ્ટોરન્ટમાં અથવા ડેક પર બેસીને માણી શકો છો. કણિકા એક પ્રીમિયમ લક્ઝરી ક્રુઝ શિપ છે, જેની જહાજદલાલી ભરી સફર ફક્ત ભારતીય પ્રવાસીઓ નહીં પરંતુ વિદેશી પ્રવાસીઓ પણ માણી શકે છે. અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ને લાઈક કરો.